Welcome to online lecture. Next topic is finite group and composition table. If G star be a finite group means G has n number of elements. Then we can represent the star by its composition table. One can immediately observe following property of the composition table. The composition table કઈ રીતે બનાવાય એ જોઈ. તો we have group છે તો star x is equal to x થાય for each x in G. So the entry in row headed by E are same as the column headings. मतलब जो રો હેડિંગમાં કોઈ એન્ટ્રી ઈ હોય અને અહીંયા સ્ટાર ઓપરેશન અહીંયા કોઈ પણ એન્ટ્રી હોય તો અહીંયા શું આવે એ જ એન્ટ્રી આવે. અહીંયા ધારો કે વાય લ્યો તો ઈ સ્ટાર વાય, આનો મતલબ શું થાય ઈ સ્ટાર વાય ઇઝ ઇક્વલ ટુ વાય, ઈ સ્ટાર એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ, ઈ સ્ટાર ઝેડ ઇઝ ઇક્વલ ટુ ઝેડ. એટલે જો કોલમમાં કોઈ એન્ટ્રી ઈ હોય તો બધી રોમાં શું આવે સેમ એન્ટ્રી આવે એ રીતે, કેમ કે ઈ સ્ટાર એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ થાય બધા એક્સ માટે. સો વી ઓલ્સો હેવ એક્સ સ્ટાર ઇઝ ઇક્વલ ટુ એક્સ. મતલબ અહીંયા સ્ટાર ઓપરેશન કોલમમાં ઈ હોય તો અહીંયા ગમે તે એન્ટ્રી લ્યો તો અહીંયા શું આવે એક્સ વાય અને ઝેડ. તો કોલમમાં એન્ટ્રી આવે સેમ એન્ટ્રી, કેમ કે આનો મતલબ થાય ઈ સ્ટાર ઈ ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ટાર ઈ ઇઝ ઇક્વલ ટુ એક્સ, y star e is equal to y and z star e is equal to z. કેમ કે આપણે ખબર છે x star e is equal to x થાય એટલા માટે. હવે in a group we know that there exists a unique x inverse મળે such that x star x is equal to e and is equal to x star x inverse star x for each x in G. So identity element e appearing in row and each column exactly 1. એટલે કે આઈડેન્ટિટી એલિમેન્ટ રોમાં કેટલા આવશે ઈચ રો અને બધી કોલમમાં એક્ઝેક્ટલી 1 આવશે. એટલે બધી રોમાં અને બધી કોલમમાં આઈડેન્ટિટી એલિમેન્ટ એક અને માત્ર એક જ આવશે. બધી રોમાં ચેક કરી અને બધી કોલમમાં ચેક કરી તો આઈડેન્ટિટી કેટલા આવે એક જ આવે. ઓલ્સો હેડિંગ રો એન્ડ કોલમ વોઝ intention as the identity element E are mutual inverse. એટલે એનો ઇન્વર્સ શું થાય ઈ જ થાય, કેમ કે ઈ સ્ટાર ઇઝ ઇક્વલ ટુ ઈ થાય. એટલે બે જગ્યાએ કોઈ ઈ આવતા હોય, જેમ કે અહીંયા સ્ટાર હોય ને અહીંયા ઈ અને ઈ આવતો હોય તો અહીંયા શું આવે ઈ જ આવે, કેમ કે ગ્રુપમાં ઈ એલિમેન્ટ આઈડેન્ટિટી એલિમેન્ટનો સમાવેશ થાય. નેક્સ્ટ વન ઇઝ each row and each column of the table, each and every element of G appearing exactly once linear equation. એટલે બધી રોમાં અને બધી કોલમમાં linear equation એટલે કે x star a is equal to b and a star y is equal to b આપણે આનું જોયું તો યુનિક સોલ્યુશન મળે. તો આવા એક્ઝેક્ટલી 1 જ હોય અને આનું યુનિક સોલ્યુશન મળે. એવા 1 જ હશે ટેબલમાં, આવા પ્રકારના 1 જ હશે. તો if the tabulated entry are distributed symmetrically along with principal diagonal, then we conclude that G is abelian અથવા એને કોમ્યુટેટિવ પણ કહેવાય. એટલે G કોમ્યુટેટિવ ટેબલ પરથી કઈ રીતે કહી શકો, ધારો કે ટેબલ તમને 2x2નું મળે છે અને એની પ્રિન્સિપલ ડાયાગોનલ એટલે કે આ ડાયાગોનલ એમાં આલી બાજુની એન્ટ્રી સરખી હોય ને આલી બાજુની એન્ટ્રી સરખી હોય ઉપર નીચે, તો એ જી ગ્રુપ જે ગ્રુપમાં સ્ટાર બાઇનરી ઓપરેશન ડિફાઇન થયું હોય તો એ ગ્રુપ તમને કોમ્યુટેટિવ મળે. એક્ઝામ્પલ જોઈએ તો વધારે ખ્યાલ આવશે. સો ધેટ R3 ડોટ ઇઝ કોમ્યુટેટિવ ગ્રુપ બાય પ્રિપેરિંગ અ કમ્પોઝિટ ટેબલ. એટલે કોમ્યુટેટિવ બતાવવાનું છે કેના વડે કમ્પોઝિટ ટેબલ. તો R3 કઈ રીતે ડિફાઇન કર્યો હતો Z in C such that Z cube is equal to 1. R3 છે તો અહીં Z cube આવે, R4 હોય તો Z4 is equal to 1 આવે. Here Z cube is equal to 1, so 1 ને બાજુ લઈ જાઓ તો Z cube minus 1 is equal to 0. આના પાર્ટીશન શું પડે Z minus 1 into Z square plus Z plus 1 is equal to 0.
સો આના રૂટ ક્યાં મળશે? z ઇઝ ઇક્વલ ટુ 1 એન્ડ z સ્ક્વેર પ્લસ z પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 0. હવે આના રૂટ ફાઇન્ડ કરવા હોય તો શું મળશે? z ઇઝ ઇક્વલ ટુ માઇનસ બી પ્લસ ઓર માઇનસ સ્ક્વેર રૂટ ડેલ્ટા ડિવાઇડ બાય 2a વેર ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ બી સ્ક્વેર માઇનસ 4ac. તો એ જ કર્યું, બી સ્ક્વેર માઇનસ 4ac માઇનસ 3 મળ્યા તો એના કોમ્પ્લેક્સ રૂટ મળશે, એટલે એના રૂટ મળશે -1 પ્લસ ઓર માઇનસ -1 પ્લસ ઓર માઇનસ આઈ રૂટ 3 ડિવાઇડ બાય 2 આના રૂટ મળશે. કયા ઇક્વેશનના? z સ્ક્વેર પ્લસ z પ્લસ 1ના. તો એના 3 રૂટ મળ્યા, કેમ કે 3 ડિગ્રીની પોલિનોમિયલ હતી અને કોમ્પ્લેક્સ નંબર હતા, z બિલોંગ્સ ટુ c, તો એના 3 રૂટ મળ્યા. એ 3 રૂટને નામ આપું છું 1, w એન્ડ w સ્ક્વેર, વેર w ઇઝ -1, કેમ કે એક રૂટ આપને 1 મળ્યું અને 2 રૂટ આ મળ્યા. આનો સ્ક્વેર કરો એટલે શું આવે? આનો સ્ક્વેર કરો એટલે શું આવશે એ જોઈ. -1 પ્લસ આઈ રૂટ 3 એનો સ્ક્વેર શું આવે? એટલે 1 પહેલાનો સ્ક્વેર પ્લસ 2, વચ્ચેનું પદ માઇનસ આવશે કેમ કે અહીંયા નેગેટિવ છે. -2 ઇન્ટુ આઈ રૂટ 3 -3, કેમ કે આઈ રૂટ 3નો સ્ક્વેર શું થાય? -3. સો +1 -3 ઇઝ -2 -2i રૂટ 3, એટલે એનો સ્ક્વેર શું આવ્યો? -2 -2i રૂટ 3, એટલે એમાં -2 કોમન કાઢું અથવા 2 કોમન કાઢું તો -1 -i રૂટ 3 ડિવાઈડ બાય નીચેનો સ્ક્વેર કરી એટલે 4 આવે, અહીંયા 2 2 કેન્સલ, એટલે શું મળ્યું? -1 -i રૂટ 3 ડિવાઈડ બાય 2. આ થયું w સ્ક્વેર, જે આપણું એક રૂટ હતું જ અહીંયા, જે આપણું, એટલે કે આ w સ્ક્વેર થયું. આ w, કેમ કે આનો સ્ક્વેર કરો તો w સ્ક્વેર આપને ત્રીજું રૂટ મળે છે. સો R3 ઇઝ નોન એમ્પ્ટી, કેમ કે એમાં 3 એલિમેન્ટ મળ્યા. એટલે R3ના રૂટ તમારે યાદ રાખવાના 1w w સ્ક્વેર, વેર w ઇઝ -1 પ્લસ આઈ રૂટ 3 ડિવાઈડ બાય 2, એટલે કે એના રૂટ જ જે મળે એ થાય. હવે ટેબલ બનાવી, આમાં બાઇનરી ઓપરેશન કાંઈ નથી આપ્યું, એટલે આપણે નોટ પ્રમાણે શું લેવાનું? સ્ટાર, અથવા કાંઈ ન લ્યો તો પણ ચાલે, સમજી લેવાનું સ્ટાર. સો આઈડેન્ટિટી એનો એલિમેન્ટ થશે 1, આઈડેન્ટિટી, કેમ કે R3 બાઇનરી ઓપરેશન કયું આપેલું છે? ડોટ આપેલું જ છે અહીં, એટલે સ્ટાર લેવાની જરૂર નથી, ડોટ આપેલું જ છે. તો અહીંયા બાઇનરી ઓપરેશન પુટ કરવાનું અને ટેબલ બનાવવાનું. એલિમેન્ટ અહીંયા 3 એલિમેન્ટ છે, તો રોમાં 3 એલિમેન્ટ લખવાના, કોલમમાં 3 એલિમેન્ટ લખવાના. અહીંયા ક્યુ પુટ આવશે? 1 ઇન્ટુ 1 શું થાય? 1 આઈડેન્ટિટી એલિમેન્ટ છે, એની એરે 1 મલ્ટીપ્લાય કરો તો 1 જ આવે, તો આ એલિમેન્ટ આવશે 1. એ જ રીતે કોલમમાં જોઈ, સો 1 ઇન્ટુ w શું આવે? w, 1 ઇન્ટુ w સ્ક્વેર એટલે w સ્ક્વેર, 1 ઇન્ટુ w સ્ક્વેર એટલે w સ્ક્વેર. એ જ રીતે હવે સેકન્ડ રોમાં ચેક કરી તો w ઇન્ટુ 1 એટલે w, w ઇન્ટુ w એટલે w સ્ક્વેર, w ઇન્ટુ w સ્ક્વેર એટલે w ક્યુબ. હવે w ક્યુબ ઇઝ ઇક્વલ ટુ 1 થાય કઈ રીતે? તો આનો ક્યુબ કરો એટલે 1 આવશે, એ તમે જાતે પણ જોઈ શકો. w ક્યુબ ઇઝ ઇક્વલ ટુ 1 આવે. હવે w સ્ક્વેર ઇન્ટુ 1 ઇઝ w સ્ક્વેર, w સ્ક્વેર ઇન્ટુ w એટલે w ક્યુબ, w ક્યુબ 1 થાય. હવે w સ્ક્વેર ઇન્ટુ w સ્ક્વેર એટલે w રેસ ટુ 4, w ક્યુબ 1 થાય તો w 4 શું થાય? એટલે અહીં w મલ્ટીપ્લાય કરો, અહીં w મલ્ટીપ્લાય કરો, w 4 ઇઝ ઇક્વલ ટુ w. રેડી? તો આ મારું ટેબલ. હવે આની પ્રિન્સિપલ ડાયગોનલ કઈ થાય? આ થાય. હવે એની ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બધા એલિમેન્ટ સેમ હોય તો એ ગ્રુપ કોમ્યુટેટિવ થાય. પછી એમ જ છે, અહીંયા w, અહીંયા w સ્ક્વેર, w ક્યુબ એટલે કે 1 એન્ડ થઈ ગયા સેમ, તો ધીસ ઇઝ કોમ્યુટેટિવ. તો clearly the tabulated entry in R3 are well defined.
હવે કોમ્યુટેટિવ તો બતાવી દીધું, આ 3 એલિમેન્ટ થયા. હવે એસોસિએટિવ, મલ્ટિપ્લિકેશનમાં એસોસિએટિવ તો થાય ફોર ઇચ એક્સ વાય ઝેડ બિલોંગ્સ ટુ R3. અને આઈડેન્ટિટી શું મળે? 1 મળે, ઇઝ ઇક્વલ ટુ 1. એ પણ આપણે અગાઉ બતાવ્યું હતું. અને ઇન્વર્સ શું મળે? મલ્ટિપ્લિકેશન છે એટલે 1/x, અથવા એક્સ ઇન્વર્સ લખો 1/x ને તો પણ ચાલે. એટલે કોઈ પણ એલિમેન્ટનો ઇન્વર્સ 1/x મળશે. તો R3 ઇઝ કોમ્યુટેટિવ અબેલિયન ગ્રુપ. કોમ્યુટેટિવ કઈ રીતે બતાવ્યું આપણે? કમ્પોઝિશન ટેબલ પરથી, જેની પ્રિન્સિપલ ડાયાગોનલની ઉપરની સાઈડ અને નીચેની સાઈડની એન્ટ્રી સેમ છે એટલા માટે. નેક્સ્ટ એક્ઝામ્પલ, સો that D is commutative if a raised to I is equal to a raised to I b raised to I for each a b in G for any 3 consecutive integer I. consecutive integer એટલે તેના પછીના 3 ઇન્ટીજર. ધારો કે 2 લ્યો તો એના પછીના ઇન્ટીજર 3 અને 4 આવે તો આ 3 કન્સિક્યુટિવ ઇન્ટીજર. આને કહેવાય 3 કન્સિક્યુટિવ ઇન્ટીજર. સો લેટ a b રેઝ ટુ k ઇઝ ઇક્વલ ટુ a રેઝ ટુ k b રેઝ ટુ k. 3 કન્સિક્યુટિવ ઇન્ટીજર આપેલા છે તો આના પછીનો ઇન્ટીજર કયો આવે? એમાં એક એડ કરો તો જ આવે. ઇન્ટીજર કીધું છે એટલા માટે. તો k+1 એના પછીનો ઇન્ટીજર થાય તો a b રેઝ ટુ k+1 ઇઝ ઇક્વલ ટુ, કેમ કે આપણે આ ફોર્મ્યુલા આપેલી છે એના પ્રમાણે a રેઝ ટુ k+1 b રેઝ ટુ k+1. હવે k+1 પછીનો કન્ઝિક્યુટિવ ઇન્ટીજર એટલે k+2, એટલે કે એમાં k એડ કરો તો એ ઇન્ટીજર મળે. એ રીતે a b રેઝ ટુ k+2 ઇઝ ઇક્વલ ટુ a રેઝ ટુ k+2 b રેઝ ટુ k+2, where k belongs to z. Now a રેઝ ટુ k+1 b રેઝ ટુ k+1 બરાબર શું છે? a b રેઝ ટુ k+1. અને આ રીતે લખાય a b રેઝ ટુ k ઇન્ટુ a b, કેમ કે આધાર સરખા, ઘાતનો સરવાળો એટલે આ મળી જાય. હવે a b રેઝ ટુ k એટલે કે એની વેલ્યુ ઇક્વેશન 1 પ્રમાણે શું લખી શકી? a રેઝ ટુ k b રેઝ ટુ k. એટલે a રેઝ ટુ k+1 b રેઝ ટુ k+1 એના બરાબર શું થયું? a રેઝ ટુ k b રેઝ ટુ k ઇન્ટુ a b. હવે તમે આને આ રીતે લખી શકો, therefore a રેઝ ટુ k ઇન્ટુ a b રેઝ ટુ k ઇન્ટુ b ઇઝ ઇક્વલ ટુ, એટલે કે આ ટર્મને a રેઝ ટુ k+1 ને આ રીતે લખી શકી a રેઝ ટુ k ઇન્ટુ a, એટલે b રેઝ ટુ k+1 ને b રેઝ ટુ k ઇન્ટુ b. એટલે ડાબી બાજુની ટર્મને આ રીતે લખ્યું, આ એઝ ઇટ ઇઝ. સો આને હું કાઉન્સ આપું એટલે આ ટર્મ મળે, અને અહીંયા કાઉન્સ ઇન્ટરચેન્જ કરું કેમ કે બાઇનરી ઓપરેશન ઇઝ એસોસિએટિવ. સો આ રીતે મળ્યું. હવે લેફ્ટ કેન્સલેશન અને રાઇટ કેન્સલેશન. લેફ્ટ કેન્સલેશનથી આ કેન્સલ થશે, રાઇટ કેન્સલેશનથી આ કેન્સલ થશે. શું મળશે? a b રેઝ ટુ k ઇઝ ઇક્વલ ટુ b a રેઝ ટુ k. આવું મળ્યું. હવે નેક્સ્ટ યુઝ કરી, એટલે કે a k+2 b k+2 ઇઝ ઇક્વલ ટુ a b રેઝ ટુ k+2 એનું યુઝ કરી તો એના પરથી શું મળશે? એના પરથી a b k+1 ઇઝ ઇક્વલ ટુ b k+1 a મળે છે. કેમ કે અહીંયા k+1 લીધું હતું ત્યારે શું મળી આપણે ફોર્મ્યુલા? એમાં k એક ઓછો થયો ને a b રેઝ ટુ k ઇઝ ઇક્વલ ટુ b રેઝ ટુ k a મળ્યું. અહીં k+2 લીધું છે તો સિમિલર મેથડ, એમાં એક ઓછો થશે એટલે આવશે k+1 a b k+1 b k+1 ઇઝ ઇક્વલ ટુ ઇન્ટુ a, એટલે આ મળશે. હવે b રેઝ ટુ k a b અહીંયાથી સ્ટાર્ટ કરી તો આના ઇઝ ઇક્વલ ટુ એસોસિએટિવ છે તો કાઉન્સ ઇન્ટરચેન્જ કરી શકાય. હવે b રેઝ ટુ k ઇન્ટુ a એના બરાબર ઇક્વેશન 4 પરથી a b રેઝ ટુ k એટલે કોમેન્ટ થાય છે તો એ રીતે લખી શકીએ જે આપણે પ્રૂવ કર્યું, ઇન્ટુ b ના ઇન્ટુ b. હવે ફરી પાછો કાઉન્સ ઇન્ટરચેન્જ કરીએ એટલે b રેઝ ટુ k ઇન્ટુ b, અને કાઉન્સ ઇન્ટરચેન્જ કરીએ તો આ શું મળે? b રેઝ ટુ k+1. હવે a b રેઝ ટુ k+1
ઇઝ ઇક્વલ ટુ બી રેસ ટુ કે પ્લસ 1 એ ઇન્ટરચેન્જ કરી શકીએ ઇક્વેશન 5 પરથી. સો ક્યાંથી સ્ટાર્ટ કર્યું હતું? બી રેસ ટુ કે એ બી ઇઝ ઇક્વલ ટુ શું મળ્યું? બી રેસ ટુ કે પ્લસ 1 એ. હવે એના પરથી બી રેસ ટુ કે પ્લસ 1 ને શું લખાય? બી રેસ ટુ કે ઇન્ટુ બી ઇન્ટુ એ તો છે જ અહીંયા, તો આ બેને એક કૌંસમાં લખ્યા એટલે કે બી રેસ ટુ કે બી એ. હવે બાય લેફ્ટ કેન્સલેશન લોથી એ બી ઇઝ ઇક્વલ ટુ શું મળી ગયું? બી એ. હવે એ બી ઇઝ ઇક્વલ ટુ બી એ થતું હોય તો ગ્રુપ કેવું હોય? કોમ્યુટેટિવ અથવા અબેલિયન. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ તો G is be a group and let A belongs to G is such that order of A is n, then A raised to m is equal to E for some m belongs to Z if and only if n divides m. એટલે કે ઓર્ડર ઓફ એ જો n હોય અને A raised to m બરાબર આઈડેન્ટિટી થતું હોય તો n ડિવાઇઝ m થાય, અને n ડિવાઇઝ m થતું હોય તો A raised to m બરાબર આઈડેન્ટિટી થાય. અહીંયા m ડિવાઇઝ m નો મતલબ થાય છે m n ને ભાંગે છે. સો જી બી એ કોમ્યુટેટિવ ગ્રુપ એ આપણે આપેલું છે. કોમ્યુટેટિવ આપેલું નથી. સોરી, આ એક્ઝામ્પલ ખાલી સ્ટેટમેન્ટ તરીકે લેવા છે, આનું સોલ્યુશન આપણા કોર્સમાં નથી. એટલે તમારે યાદ રાખવાનું છે કે એ રેસ ટુ એમ બરાબર આઈડેન્ટિટી થાય તો એન ડિવાઇઝ એમ થાય. ક્યારે? ઓર્ડર ઓફ એ જો એન હોય તો. એટલે આની પ્રૂફ કોર્સમાં સમાવેશ નથી, એટલે ખાલી 1 માર્કના ક્વેશ્ચન તરીકે યાદ રાખવાનું છે. તો નેક્સ્ટ એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચરથી જોઈશું.